આપણી બાજુમાં આવેલ મોટા ગામમાં થોડું કામ છે તો હું ત્યાં જાઉં છું. હા ઉભા રહ્યો, ઘરમાં કરિયાણું પૂરું થઈ ગયું છે તો સાથે લેવા આવું. ચાલો તો બેઠો ફટાફટ રિક્ષામાં. બનાવ્યું છે રાની? દૂર દૂર સુધી આની ખુશ્બુ આવે છે. વાહ, ઢોકળા પણ બનાવવા લાગે છે. ખૂબ સરસ રેસીપી બનાવી છે. વાહ માં, ખૂબ સરસ રેસીપી છે. જોતા જ મોઢામાં પાણી આવી ગયું.